Hey, hi, this is Sandeep, and you are watching Gujl on you on WebSankul official. This is our episode number 74 of Zero to Hero, part number 24. આપણે આજે જોવાના છે કાર્ડની જે સિરીઝ છે, કાર્ડની જે શૃંખલા છે, તેને આગળ વધારીશું. લાસ્ટ સેશનની અંદર આપ ભણી ચૂક્યા છો પૂર્ણ વર્તમાન કાળ વિશે, જેને આપણે અંગ્રેજીમાં પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ કહીએ છીએ. આજના સેશનની અંદર આપણે પરફેક્ટ કોન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ જોઈશું, એટલે કે જેને તમે પ્રેઝન્ટ પરફેક્ટ કોન્ટિન્યુઅસ ટેન્સ પણ કહી શકો છો. આપણે ગુજરાતીમાં આને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ કહેતા હોઈએ છીએ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ વર્તમાન કાળ, આ બંને વચ્ચે વિદ્યાર્થીઓને ઘણી બધી મૂંઝવણ હોય છે. સામાન્ય રીતે હું તમને બહુ શુદ્ધ ભાષામાં જણાવી દઉં તો પૂર્ણ વર્તમાન કાળ જે છે તે ટૂંકી ક્રિયા માટે, એટલે કે જે ક્રિયા હાલમાં પતી છે તેની અસર ચાલુ છે, ટૂંકો વર્બ જે છે એની ટૂંકી ઇફેક્ટ દર્શાવે છે. જ્યારે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ દર્શાવે છે કે ભૂતકાળમાં કોઈ એક સમય ક્રિયા શરૂ થઈ હતી, તે ક્રિયા અત્યારે પણ ચાલુ છે, તે ભવિષ્યમાં પણ ચાલુ રહેવાની છે, તેવો એનો અર્થ થતો હોય છે. ફોર એક્ઝામ્પલ, સપોઝ કે મેં હાલમાં જ મારું કોઈ કામ પૂરું કર્યું છે. ધારી લો કે અત્યારે મેં મારું લંચ પૂરું કર્યું છે, મારું ડિનર પૂરું કર્યું છે, અથવા તો મારો બ્રેકફાસ્ટ પૂરું કર્યું છે. આઈ અથવા તો આઈ હેવ હેડ માય ડિનર. આઈ હેવ હેડ માય ડિનર જસ્ટ નાવ. મેં હાલ જ મારું ડિનર લીધું છે. મારું પેટ ભરાઈ ચૂક્યું હશે, એની અસર ચાલુ છે, હમણાં જ પૂરું થયું છે, તો આ ક્રિયાની અસર ટૂંકી રહેશે. આ પૂર્ણ વર્તમાન કાળ છે. પરંતુ ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો અર્થ શું થાય છે? તો કે આની અસર લાંબી ચાલશે. આની અસર એક સમયથી ચાલી રહી છે, અત્યારે પણ ચાલુ છે અને ભવિષ્યમાં પણ ચાલશે. આવો તમે ભાવ દર્શાવો છો, એટલે આની ઇફેક્ટ, આની જે એક્શન છે તે લોંગર હશે ઇન કમ્પેર ટુ પૂર્ણ વર્તમાન કાળ. સર, એક્ઝામ્પલ દ્વારા સમજાવો ને. સમજી લો કે હું વેબ સંકુલમાં 2022 નવેમ્બરથી કામ કરું છું. આઈ હેવ બીન વર્કિંગ હિયર ઓર ઇન વેબ સંકુલ સિન્સ નવેમ્બર 2022. તો અત્યારે પણ હું કામ કરી રહ્યો છું. 2022થી મેં નવેમ્બર 2022થી શરૂઆત કરી છે, હવે પણ કરવાનો છું. સો દેટ્સ, આ શું દર્શાવે છે? આ સર લોંગર એક્શન દર્શાવે છે. આને આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ દ્વારા રજૂ કરીએ છીએ. ગુજરાતીમાં આપણે એવું નથી કહેતા હું આટલા સમયથી અહીંયા કાર્યરત છું, તો હું છેલ્લા 5 વર્ષથી, એટલે એ ભૂતકાળ તો થયું, અત્યારે તો કરી જ રહ્યો છું, થોડોક સમય પણ, એટલે કે ભવિષ્યમાં પણ હું અહીંયા કામ કરવાનો છું, થોડો વધારે સમય પણ અહીંયા કામ કરવાનો છું. દેટ ઇઝ, આ એક્શન જે છે તે લોંગર રહેશે ઇન કમ્પેર ટુ પૂર્ણ વર્તમાન કાળ. દેટ્સ ઇટ. આઈ હોપ તમને હવે થોડોક બેઝિક આનો આઈડિયા આવી ગયો હશે. ઘણા ક્રિયાપદો એવા છે કે જે ક્રિયાપદોનો કદી પણ તમે ચાલુ પૂર્ણ કાળમાં યુઝ નથી કરી શકતા. એ એક્શન જે છે તે હંમેશા ટૂંકા રહેશે. ફોર એક્ઝામ્પલ, એક નાનકડું એક્ઝામ્પલ લઈએ તો નો નામનું જે ક્રિયાપદ છે તે, કે હું તેને 2016થી જાણું છું, તો હું એને 2016થી જાણી રહ્યો છું, આ પોસિબલ નથી. કેમ કે અમુક એક્શન જે છે એટલા લોંગ ચાલી શકતા નથી. એટલે એવા જે વર્બ છે, એ વર્બ કયા છે, એ વર્બ હું તમને આવનારા સેશન્સમાં સમજાવવાનો છું. પછી મેરી નામનો ક્રિયાપદ છે. મેરી નામનો ક્રિયાપદ એટલે કે 2000, ધારો કે કોઈનું લગ્ન 2017માં થયું હતું, તો સર એ પૂર્ણ વર્તમાન કાળમાં આવશે. એને તમે એ રીતે એને ભૂતકાળમાં, સાદા ભૂતકાળમાં રજૂ કરી શકો, અથવા તો પૂર્ણ વર્તમાન કાળમાં રજૂ કરી શકો. હમણાં જ કોઈનું લગ્ન થયું હોય તો તમે એને પૂર્ણ વર્તમાન કાળમાં રજૂ કરી શકો. એને ચાલુ પૂર્ણ કાળમાં રજૂ ના કરી શકાય કે ધે હેવ બીન મેરિંગ, તેઓના લગ્ન થઈ રહ્યા છે 2019થી, એટલે ભાઈ થોડા ટુકડે લગ્ન કરી રહ્યા છે. આ ક્રિયાપદ એવો છે જો લોંગર એક્શન દર્શાવતો જ નથી. તો એ પણ એક ક્રિયાપદો પૈકીનો એક છે કે જ્યાં આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ નથી કરી શકતા. આઈ હોપ તમને આઈડિયા આવી ગયો હશે કે હું શું કહેવા માંગુ છું, હું શું સમજાવવા માંગુ છું. મારું નામ છે સંદીપ અને આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો વેબસંકુલ ઓફિશિયલ. હવે આપણે સીધા સેશનની શરૂઆત કરીએ છીએ. પહેલા હું નાનકડી જાહેરાત આપના માટે કરી દઉં છું. આપ જાણો છો તે અનુસાર બદલાયેલી પરીક્ષા પદ્ધતિને ધ્યાનમાં રાખીને આપણે સારથી પ્લાનર કોર્સની શરૂઆત કરેલી છે, જેના અંદર સિનિયર ક્લર્ક, હેડ ક્લર્ક અને જુનિયર ક્લર્ક ત્રણેયના પ્રિલિમ્સ પ્લસ મેન્સ ને આખા સિલેબસને આવરી લેવામાં આવેલો છે. યસ, આ કોર્સ પર પણ તમને રિફર એન્ડ અર્ન પ્રોગ્રામનો તમે લાભ આના પર પણ મેળવી શકશો, જ્યાં તમને 50% ઓફ મળવા પાત્ર રહેશે. તમે તમારો પ્રોમો કોડ યુઝ કરશો. તમારો પ્રોમો કોડ તમે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, સોશિયલ ગ્રુપમાં શેર કરો છો. તમારો પ્રોમો કોડ યુઝ કરીને જે કોઈ પણ આ કોર્સ ખરીદે છે, તો એ વ્યક્તિને 50% ડિસ્કાઉન્ટ મળી જશે. તો તમને શું મળશે? જેણે તમારો રેફરલ કોડ યુઝ કર્યો છે, તો એને તો 50% ડિસ્કાઉન્ટ મળવાનું છે, પણ તમને 15% 15% રકમ જે છે તે રિવોર્ડ પેટે મળશે, એટલે કે એક ઇનામ સ્વરૂપે મળશે. રિફર એન્ડ ગેટ 15% રિવોર્ડ ઇન યોર બેંક એકાઉન્ટ. તમારા બેંક એકાઉન્ટમાં 15% રકમ તમને મળશે.
હવે સર આ બેંક એકાઉન્ટમાંથી રકમ જે આઈ મીન જે તમારા અકાઉન્ટમાં ડિપોઝિટ થાય છે રકમ, એમાંથી તમે કેટલી રકમ ઉપાડી શકશો તમારા એમાંથી? તો તમે જે રકમ ઉપાડી શકશો તે 500 રૂપિયા કરતાં વધારાની જેટલી હશે ને બધી ઉપાડી શકશો. 500 રૂપિયા સુધીની રકમ એમાં રહેશે. હવે સર આનો ઉપયોગ હું ક્યાં ક્યાં કરી શકું છું? 500 રૂપિયા કરતાં ઉપરની જે રકમ તમે વિડ્રો કરો છો એનો ઉપયોગ તમે ક્યાં કરી શકો? તો તમારા રોજિંદા ખર્ચા વગેરે છે ત્યાં યુઝ કરી શકો, તમારે જે પણ ખર્ચ વગેરે કરવા છે ત્યાં. અને જે 500 રૂપિયા છે સર, અથવા તો એ સંપૂર્ણ રકમનો ઉપયોગ તમે ક્યાં કરી શકશો? તમારે બીજો કોઈ કોર્સ ખરીદવો છે, મટીરિયલ વગેરે પરચેસ કરવું છે, તો એમાં તમે એ કોર્સનો એ જે અમાઉન્ટ છે જે તમને રિવોર્ડ પેટે મળેલી છે 15%ની રકમ, એનો ઉપયોગ કરી શકશો. પરંતુ એનો ઉપયોગ કેટલો કરી શકાશે? એનો ઉપયોગ 50% સુધી કરી શકાશે. એટલે ફોર એક્ઝામ્પલ કે મારા ખાતામાં રિવોર્ડ સ્વરૂપે 500 રૂપિયા છે. હવે મારે ધારી લો કે ભાઈ કોઈ કોર્સ વગેરે પરચેસ કરવો છે, તો આના 50% જેટલી રકમ તમને ડિસ્કાઉન્ટ મળી જશે સીધું. ઓકે સર, સો એક રીતે જોવા જાઓ તો તમને મજાનું એક ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. ડબલ કહી શકાય, ડબલ ડિસ્કાઉન્ટ તમે મેળવી રહ્યા છો. પ્લાનર કોર્સ જે છે એની વેલિડિટી તમે જોઈ શકો છો. વિધાઉટ મટીરિયલ 4000 છે અને વિથ મટીરિયલ તે 8250, જેમાં તમને મટીરિયલ પણ મળવાપાત્ર રહેશે. આ મટીરિયલ ફિઝિકલ રહેશે. યસ, સોફ્ટ કોપીમાં નહીં હોય, તમને મટીરિયલ ફિઝિકલ કોપીમાં આપવામાં આવશે. 12 મહિનાની વેલિડિટી સાથેનો આ કોર્સ વિધાઉટ મટીરિયલ 5000 અને વિથ મટીરિયલ 9250માં તમને મળવાપાત્ર રહેશે. અહીંયા તમે જોશો ને, જો તમારી પાસે મટીરિયલ વગેરે છે જ ઓલરેડી વેબસંકુલનું, તો ફક્ત 1000 ભરીને તમે એક્સ્ટ્રા 6 મહિનાની વેલિડિટી અહીંયા ભોગવો છો. સાથે સાથે અહીંયા તમને જે પણ કોન્ટેક્ટ નંબર આપેલા છે, યુ કેન કોન્ટેક્ટ ઓન ધીઝ નંબર્સ એન્ડ ગેટ યોર ક્વેશ્ચન્સ બી આન્સર્ડ. તમારા જે પણ પ્રશ્નો વગેરે છે એના તમને સોલ્યુશન, એના જવાબો વગેરે તમને અહીંથી મળી જશે. લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. આજે આપણે ભણવાના છે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સની ચર્ચા કરીશું. પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સની જે ફોર્મેટ છે એની ચર્ચા કરી લઈએ. સૌથી પહેલા આપણે એક્ટિવ વોઇસથી હંમેશા શરૂ કરતા હોઈએ છીએ. નોર્મલી આમાં જોવા મળતું હોય છે કે તમને સિન્સ અને ફોર આની અંદર ખાસ જોવા મળશે. અને સિન્સ અને ફોર લોંગર એક્શન દર્શાવવા માટે, કે જે તમારો જે વર્બ છે, જે તમારો ક્રિયાપદ છે, એની લોંગર એક્શન દર્શાવવા માટે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે કે સિન્સ અને ફોરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. મોટાભાગે તમને સિન્સ અને ફોર જોવા મળતું હોય છે આ વાક્યમાં. સૌથી પહેલા સબ્જેક્ટ આવશે. યસ સર, આઈ છે. અહીંયા હેવ કે હેઝમાંથી બંનેમાંથી કોઈ વાપરશો. યસ સર, આઈ સાથે હેવનો ઉપયોગ થાય છે. રૂલ એ જ અપ્લાય થશે. આઈ વી ધે અને યુ, આના સાથે બહુવચન હોય તો એના સાથે આપણે હેવનો ઉપયોગ કરીએ છીએ. આ બધાને ખ્યાલ છે. અને અગેન આપણાને ખ્યાલ જ છે કે સર હી, શી, ઇટ અથવા તો કોઈ નામ આપેલું હોય અને જે કેવા વચનમાં હોય, તો એક વચનમાં હોય તો એના સાથે આપણે હેઝનો ઉપયોગ કરીએ છીએ. આમાં પણ સેમ જ પેટર્ન રહેશે. આનો ઉપયોગ શું છે મેં તમને આગળ સમજાવી ચૂક્યો છું. આઈ હેવ બીન વર્કિંગ હિયર, મેં અહીંયા કામ કરી રહ્યો છું સિન્સ 2019. મેં અહીંયા 2019થી કામ કરી રહ્યો છું. 2019થી મેં કામ કરવાનું શરૂ કર્યું હતું. સિન્સ કેમ? સર લોંગર પીરિયડ છે, લોંગર સમય છે દર્શાવવા માટે, સમય બિંદુ દર્શાવવા માટે, POT પોઈન્ટ ઓફ ટાઈમ દર્શાવવા માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. 2019થી અહીંયા કામ કરી રહ્યો છું. અત્યારે કરી રહ્યો છું. હા, અત્યારે કરી રહ્યો છું. ભવિષ્યમાં કરીશ. હા સર. ઇન શોર્ટ આ લોંગર પીરિયડ ઓફ ટાઈમ દર્શાવી રહ્યું છે. લેટ્સ સી અનધર વન. હી સાથે આપણે હેઝનો ઉપયોગ કરીએ છીએ. હા, હી હેઝ બીન, પછી તમારે બીનનો ઉપયોગ કરવાનો. હી હેઝ બીન પ્લેઇંગ ધ પિયાનો સિન્સ 2 PM. એ 2 વાગ્યાથી, એટલે કે બપોરના 2 વાગ્યાથી પોઈન્ટ ઓફ ટાઈમ ઘડિયાળનો સમય, સિન્સ પછી ઘડિયાળનો સમય જોવા મળશે. સિન્સ અને ફોરનો ઉપયોગ શું છે પ્રિપોઝિશનમાં, હું તમને બહુ સારી રીતે સમજાવી દેવાનો છું. તો સર હી હેઝ બીન પ્લેઇંગ ધ પિયાનો સિન્સ 2 PM. તે 2 વાગ્યાથી પિયાનો વગાડી રહ્યો છે. લેટ્સ સી પેસિવ વોઇસની વાક્યરચના જોઈશું. ભાગ્યે જ આનું પેસિવ થતું હોય છે, પરંતુ ઘણી વખત બની શકે તમને પેસિવ વોઇસની વાક્યરચના પણ પૂછી શકે છે. ફોર એક્ઝામ્પલ અહીંયા સૌથી પહેલા સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ આવશે. પછી હેવ હેઝમાંથી કોઈ એક મૂકીશું આપણે. ધ પિયાનો સાથે હેઝનો ઉપયોગ થશે. હેઝ બીન તો તમારે એઝ ઇટ ઇઝ મૂકી દેવાનું છે. પછી આ કયો કાળ છે? તો સર આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, જેમાં ચાલુ શબ્દ જ્યારે પણ દેખાશે એટલે ચાલુ કાળ કોઈ પણ હોય ત્યાં આપણે બીંગનો ઉપયોગ કરીએ છીએ પેસિવ વોઇસમાં. એટલે અને પાછો ચાલુ પૂર્ણ છે એટલે V3 નો પણ ઉપયોગ કરવાનો રહેશે. ધ પિયાનો સબ્જેક્ટના સ્થાને ઓબ્જેક્ટનું સ્થાન લઈ લેશે. યસ સર, આ ઓબ્જેક્ટ જે છે તે સબ્જેક્ટનું સ્થાન લે છે. હેવ હેઝમાંથી તમે હેઝનો ઉપયોગ કર્યો છે. પછી આપણે અહીંયા બીનનો ઉપયોગ કર્યો છે. હા સર. પછી બીંગ લખીશું. યસ. પછી V3 લખીશું. યસ. પછી આપણે બાય લખીશું. બાય હિમ. અને પછી તમારા જે વધારાના શબ્દ છે તે જે પણ તમને સમયસૂચક શબ્દ વગેરે આપેલા હોય તે. સિન્સ, બાય, આ અહીંયા હિમ જે છે તે કામ કરે છે તમારા ઓબ્જેક્ટનું. એન્ડ બાકીના જે આ અધર શબ્દ, અધર વર્ડ જેને આપણે કહેતા હોઈએ છીએ ભાઈ, સમયસૂચક શબ્દ જે હોય છે તે, કે પ્રિપોઝિશન એન્ડ ઓલ. ચાલો હવે આપણે આની નેગેટિવ વાક્યરચના જે છે, આની નકારાત્મક વાક્યરચના અને નેગેટિવમાં કઈ રીતે ફેરવાશે. બિલકુલ સિમ્પલ, જે મેં તમને કીધું છે. ટુ બીનું રૂપ જ્યાં તમને જોવા મળે છે એના સાથે હંમેશા નોટનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. સી જોઈએ આપણે. અહીંયા સબ્જેક્ટ આપેલો છે. સબ્જેક્ટને ગુજરાતીમાં આપણે કરતા કહીએ છીએ. કરતા પછી હેવ હેઝ જોવા મળશે. હા. પછી આપણે નોટ જોવા મળશે. હા. પછી બીન આવે છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકો હેઝ બીન
નોટ એવું લખી નાખતા હોય છે. ખરેખર આ રોંગ છે. આ ટુ બીનું રૂપ છે, એના વચ્ચે અહીંયા તમારે નોટનો ઉપયોગ કરવાનો રહેશે. હેઝ નોટ બીન થશે. હેઝ કે હેવ બીન નોટ, આ વાક્ય રચના ખોટી છે. ચાલો, શું જોઈશું આપણે? સબ્જેક્ટ હેવ હેઝ નોટ બીન, પછી V4 એટલે કે આને આપણે પાર્ટિસિપલ કહીએ છીએ, પ્રેઝન્ટ પાર્ટિસિપલ એટલે ક્રિયાપદનું આઈએનજી વાળું સ્વરૂપ જેને કહેતા હોઈએ છીએ. then તમને અહીંયા ઓબ્જેક્ટ જોવા મળી જશે. નેગેટિવ એક્ટિવ વોઇસ જોઈ રહ્યા છે. આઈ હેવ નોટ બીન વર્કિંગ હિયર સિન્સ 2019. મેં અહીંયા 2019 થી કામ કરી રહ્યો નથી, 2022 થી કરી રહ્યો છું. હી હેઝ નોટ બીન ઇટિંગ એનીથિંગ સિન્સ મોર્નિંગ. હવે મોર્નિંગ જે છે ને સવારથી, તો એ પણ એક પોઈન્ટ ઓફ ટાઈમ ગણાતું હોય છે. આને પણ આપણે પોઈન્ટ ઓફ ટાઈમ કહીએ છીએ. નથી કહેતા આણે સવારથી કશું નથી ખાધું, આ સવારથી કશું નથી ખાઈ રહ્યો, વગેરે વગેરે. તો હી હેઝ નોટ બીન. હી હેઝ નોટ, જોઈ શકો છો નોટનું પ્લેસ ક્યાં છે, અને ટુ બીના પછી છે. હી હેઝ નોટ બીન ઇટિંગ, અહીંયા V4 નો ઉપયોગ કર્યો છે આપણે. એનીથિંગ, કંઈ પણ, સિન્સ મોર્નિંગ, સવારથી. સો દેટ્સ ઇટ. આપણે આની નેગેટિવ વાક્ય રચના પણ જોઈ છે. ચલો, સો આજે આપણે એઝ ઓલવેઝ આપણે જેમ દરેક રોજ એક એક કાર્ડની ફોર્મેટ વગેરે જોઈ રહ્યા છે તે પ્રમાણે સૌથી પહેલા તમે શું ભણ્યા છો? તો ચાલુ, પૂર્ણ, વર્તમાન કાળ શું છે? આ હંમેશા કન્ફ્યુઝન ક્રિએટ કરશે તમને કોના કોના વચ્ચે? તમારા પૂર્ણ વર્તમાન કાળ અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ વચ્ચે થોડું કન્ફ્યુઝન રહેશે. આ ટૂંકી એક્શન દર્શાવે છે, એટલે કે જે ટૂંકી ક્રિયા છે તેનો એક્શન જે છે તે શોર્ટર એક્શન દર્શાવશે, ટૂંકી ક્રિયા દર્શાવશે. આ લોંગ એક્શન રિપ્રેઝન્ટ કરે છે. તમારી એક્શન અહીંયા લોંગ હશે. સાથે સાથે મેં તમને કીધું કે અમુક શબ્દ એવા છે, ફોર એક્ઝામ્પલ નો છે, લાઈક છે, લવ છે, હેટ છે, એના પછી મેરી છે, ઘણા બધા છે. લિસ્ટ હું તમને નેક્સ્ટ સેશન્સની અંદર જ્યારે પણ આપણે આ ટોપિક ડિટેલમાં સ્ટડી કરીશું ત્યારે તમને સમજાવીશ. તો આવા શબ્દ એવા છે કે જે કદી પણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં નહીં આવી શકે. બરાબર, એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં નથી આવતા, એને આપણે પૂર્ણ વર્તમાન કાળમાં યુઝ કરીએ છીએ. ફોર્મેટ શું છે? સબ્જેક્ટ કરતા હેવ હેઝ કોના પ્રમાણે વાપરવાનું કહી દીધું છે? બીન, V4 એન્ડ સો. આ એક્ટિવ વોઇસ છે. ધ્યાન તમે પેસિવ વોઇસ જોઈ ગયા છો. પેસિવ વોઇસમાં સબ્જેક્ટ તો શરૂઆતમાં હોય છે, પણ હા ઓબ્જેક્ટ સબ્જેક્ટના સ્થાને આવી જાય છે, સબ્જેક્ટ જે છે તો ઓબ્જેક્ટના સ્થાને આવી જાય છે. આ પણ આપણે ભણી ગયા, શીખી ગયા છે. બાકીનું આ પેટર્ન ખાસ ધ્યાન રાખજો. આને આખું સંયુક્ત આખું ગણીને તમારે મૂકવાનું છે. ચાલુ પૂર્ણ કાળ છે, ચાલુ કાળ હોય એટલે આપણે બીંગનો તો ઉપયોગ કરીએ છીએ. ધેન V3 પેસિવ ફોર્મમાં તો V3 અને બાય, આનો ઉપયોગ આપણે જોતા હોઈએ છીએ. ચલો, એના પછી આપણે નેગેટિવ જોયું. નેગેટિવમાં મેં તમને હંમેશા કીધું છે ટુ બીના પછી તમારે નોટ મૂકી દેવાનું હોય છે. નોટનું પ્લેસ તમને ખબર હોવી જોઈએ. દેટ્સ ઇટ. એક્ટિવ વોઇસનું આપણે નકારાત્મક જોયું છે. સર પેસિવનું નેગેટિવ કરવું હોય તો ભાઈ આ પણ સિમ્પલ છે. પેસિવનું નેગેટિવ કરવું હોય તો ક્યાં આવશે? તો કે ફરીથી સર ટુ બીનું રૂપ જ્યાં દેખવા મળે છે ત્યાં તમારે નોટ મૂકી દેવાનું છે. દેટ્સ ઇટ. તો એક્ટિવ અને પેસિવ બંનેનું નકાર પણ મેં તમને આની સાથે સાથે સમજાવી દીધું છે. આનો ઉપયોગ શું છે પણ સમજાવી દીધો છે. સો આ સાથે આજનો આ સરસ મજાનો નાનકડો આ ટોપિક અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ સેશનમાં ખાસ શું રહેશે? નેક્સ્ટ સેશનની અંદર આપણે ભણવાના છીએ સાદો ભૂતકાળ. એટલે કે તમે 4 વર્તમાન કાળ જોઈ લીધા છે. પાછલા 4 સેશન્સની અંદર તમે 4 વર્તમાન કાળ ચેક કરી શકશો. હું તમને રિક્વેસ્ટ કરીશ કે પાછળના જે 4 સેશન્સ છે એમને ખાસ જોજો, ધ્યાનથી જોજો, એટલે તમને કાળનો આઈડિયા આવી જશે. કાળ શું છે? 4 નહીં, 5. પાછલા 5 સેશન્સ તમારે ખાસ જોવાના છે. પાછલા 5 સેશન્સથી તમને ખબર પડી જશે કે કાળ શું છે, ક્યારે વપરાય છે, વગેરે વગેરે. નેક્સ્ટ સેશનથી ભૂતકાળની શરૂઆત કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. હું સંદીપ રજા લઉં છું. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. પોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.